એ નંબાગા ના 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 કો ઉતી ઉતી કાય કરો એ ટોયલે ફજીલા તો સુકો બાબા હે કેળો તેરી કોઈ પાણી લાણે ઘરે જલ્દી એમરજન્સી પાણી મુજો લાણું હે પર જલ્દી એમરજન્સી તો ધક્કે રાજા લાગો ને બાબા પાણી લાણો તો ખબર કરો લાયો તો પાણી ફજીલા તો લઈ જે લે લે છાય બાબા છાય કેળો ઓલે કયો ના આવ તો 3000 દીધો પેરી પાણી મુજો લીલા મુજો કરતો દીઠો તો પુરાણું ઘરા ગયા 3500 4000 4.5 5 પૂરા તાય ભાઈ પેરી પાણી ફેસલો કરો લાણો કઈ ફેસલો થઈ ગયો બસ હાલ પૈસે ના બદલે લઈને 5.5 છે 6.5 અરે તો હેકડી ગયા તો મરો ને બૈયા જા છે જા સતે હેકડો તો છે હેકડો લાયા આવ ડાયરેક્ટ દે તો ધકાના રે ફજીલા તો સકે બાબા ધકાના રે ઘણા દે બે હા આયો તો કે એ બુજુ એ બાબા ખાડી મે ખાડી મે ઠીક છે જા એ હેકડો તો છે મારે ભાઈ હેકડો તો છે ભાઈ યાર ઘરે કે તિયારે રાખે કેંજો પાણી નિંદ્રમાં ઉતારે ને મારા ફના ચાલે તો માણસ